અને સુંદર મજાની એક નવી જ રેસીપી લઈને આવ્યા છે. ઘણા સમયથી ઘણા લોકોની કમેન્ટ આવતી હતી કે સાહેબ એકદમ નાયલોન ફાફડાની રેસીપી બતાવજો. તો આજે નાયલોન ફાફડા તમને બતાવવાના છે. આ સ્પેશિયલ છે ને મુકેશભાઈ અત્યારે આપણને રેસીપી બતાવવા માટે ભાઈ પોતે જ લોટ લઈને આવ્યા છે. પછી આખું જીરું છે, અજમા છે, મીઠું છે અને સોડા છે. અને હંમેશા કોઈ બી ગાંઠિયાનો લોટ બાંધો ને એ મેઇન એનો લોટ બાંધવાની જ ખાસિયત છે. કા ભાઈ? જેટલો મોસો એટલો ગાંઠિયો સોફ્ટ બને. ભાઈ વણેલા ગાંઠિયા હોય ને તો એને પાકવામાં વાર લાગે, પણ નાયલોન ફાફડા ગાંઠિયામાં જાજી વાર ના લાગે. નાયલોન કેને કહેવાય તમે જો, જરાય આંગળીને હું કાંઈ બહાર નહીં દઉં અને ભાંગી જાય, આને કહેવાય નાયલોન ફાફડા. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. અને જે લોકો આપણી રેસીપી હંમેશા જોતા હોય છે એના ગોપાલભાઈને જોઈને આઈડિયા આવી ગયો છે. ગોપાલભાઈના વાળે છીએ અત્યારે અને સુંદર મજાની એક નવી જ રેસીપી લઈને આવ્યા છીએ. ઘણા સમયથી ઘણા લોકોની કમેન્ટ આવતી હતી કે સાહેબ એકદમ નાયલોન ફાફડાની રેસીપી બતાવજો. તો આજે નાયલોન ફાફડા તમને બતાવવાના છીએ. જે ભાઈ બતાવવાના છે રેસીપી એના વિશે આપણને ગોપાલભાઈ થોડીક માહિતી આપશે. આજ જે આપણે ફાફડા બનાવવાના છે ને એ મુકેશભાઈ છે બારૈયા, જે બાપા સીતારામ ઢાળપુરી વાળા છે. નિર્મલનગરમાં એની શોપ આવેલી છે. સવારમાં એ ફાફડા છેલ્લા 30 વર્ષથી ગાંઠિયા ફાફડાની વેચે જ છે. બરોબર, એટલે આપણે તમને વાત કરી કે એક સરસ મજાની એક રેસીપી આપણને આપે. સિક્રેટ રેસીપી છે, કયો સોડા જોઈએ, એમાં કેટલું મોણ નાખવાનું, પરફેક્ટ માહિતી આપણને મુકેશભાઈ બતાવવાના છે. અને ઘણા વર્ષોનો એમનો અનુભવ છે જે આપણી સાથે આજે ફર્સ્ટ ટાઈમ એ લોકો શેર કરવાના છે. ડિટેલમાં સ્કીપ કર્યા વિના વિડીયો જોજો. ફોરેનથી નહીં કોઈ આપણા ભાઈ બહેન જોતા હોય ને તો ઘરે બેઠા ફાફડા ત્યાં બનાવી શકશો એકદમ પરફેક્ટ રેસીપી સાથે. હવે જાજી વાર નહીં કરીએ, આપણે વિડીયો શરૂ કરીએ. આપણી સાથે અત્યારે મુકેશભાઈ જોડાઈ ગયા છે અને મુકેશભાઈ આપણને ડિટેલમાં ફાફડા ગાંઠિયા કઈ રીતે બને છે ને એની રેસીપી આપવાના છે. આ નાયલોન ફાફડા બનશે ને? પ્યોર નાયલોન બનશે. ઓકે, હવે આમાં છે ને શું વસ્તુ જોશે ને મુકેશભાઈ એ આપણે પેલા કહી દઈ. આ ચણાનો લોટ છે તો આ કઈ કંપનીનો કહેવાય? આ પ્રેસિડેન્ટનો અત્યારે સારામાં સારો મોંઘો લોટ. વધારે પડતા કંદોઈ લોકોને જે યુઝ કરતા હોય યાદ ને? આ પ્રેસિડેન્ટ એટલે જે છૂટો તમને કોઈ બી દુકાને મળતો હોય ત્યાંથી વધારે લેવો પ્રિફર કરવો એવું થાય ને? બરાબર છે. ઓકે, અને તળવા માટે તેલ લઈ લીધું છે અત્યારે અમે. આ રસ હિંગ છે ને સાહેબ? હિંગ રસ છે. પછી આ ઉપર છાંટવા માટે પાવડર હિંગ છે. પછી આખું જીરું છે, અજમા છે, મીઠું છે અને સોડા છે. સોડા કયો કહેવાય સાહેબ? સોડા ટાટા એસ કહેવાય. પેલા લોટ બાંધવાથી શરૂઆત કરશું ને? હા, લોટ બાંધો પહેલા. આ સ્પેશિયલ છે ને મુકેશભાઈ અત્યારે આપણને રેસીપી બતાવવા માટે ભાઈ પોતે જ લોટ લઈને આવ્યા છે. એ કે તમે કાંઈ બીજા પેકેટ ન લઈ આવતા, હું લેતો આવીશ. આ અંદાજે કેટલો લોટ છે સાહેબ? અંદાજે કિલો લોટ છે. કિલો લોટના કેટલા ગાંઠિયા બને? કિલો લોટમાં ઓછામાં ઓછો 1.5 થી 2 કિલો લોટ ગાંઠિયા બને. ઓકે, કિલો લોટની હવે 25 ગ્રામ મીઠું. ઓકે, જોખેલું જ છે? જોખેલું જ છે. અને 8 ગ્રામ સોડા લેવાનો છે કિલો લોટની સામે. ઓકે, પછી અજમા જરૂરિયાત મુજબ તમારે નાખવાના. બરાબર. આપણે 5 ગ્રામ કે 10 ગ્રામ લીધેલા છે. અને જીરું, આખું જીરું. આમાં તીખા નાખવા હોય તો નાખી શકાય ખરા. જનરલી વણેલા ગાંઠિયા વધારે નાખતા, આમાં આપણે અજમો વધારે નાખતા. અજમા વધારે નાખવાના. કિલો લોટમાં આપણે 100 ગ્રામ તેલ નાખવાનું છે. ઓકે, આ માપ પરફેક્ટ હોય તો જ ફાફડો વ્યવસ્થિત એક સરખો બને. હિંગ રસ આપણે 100 ગ્રામ નાખવાનો. મુકેશભાઈ, હા સાહેબ, હવે ઘરે કોઈ બનાવતા હોય, કોઈ તમારો આ વિડીયો જોઈને કોઈ ઘરે બનાવે, ફોરેનમાં બેઠા હોય, એની આગળ હિંગ રસ ન હોય તો એની જગ્યાએ તો આપણે હિંગ આપણે નાખી શકીએ ખરા. આપણે હિંગ પાવડર, આ હિંગ પાવડર જે છે એ નાખી શકીએ. થોડીક વધારે નાખવી, વધારે નાખવાની. ઓકે, આપણે એ હિંગ રસ કેટલું નાખેલું? એ આપણે 150 ગ્રામ જેટલું નાખેલું. ઓકે, પછી 150 ગ્રામ જેટલું પાણી જરૂરિયાત મુજબ નાખવાનું. તમારે ઢીલો કડો કેટલો જે કરવો હોય. બરાબર. હવે આપણે બાંધી નાખીએ. જી. મુકેશભાઈને ફાવતું નહોતું ને નિરાતે નીચે બેસીને 2 હાથે વ્યવસ્થિત લોટને મયડો છે. જો
અને હંમેશા કોઈ બી ગાંઠિયાનો લોટ બાંધો ને એ મેઇન એનો લોટ બાંધવાની જ ખાસિયત છે કા ભાઈ? જેટલો મસો એટલો ગાંઠિયો સોફ્ટ બને. હા, જેટલો લોટને મસો એટલો ગાંઠિયો સોફ્ટ બને. બરાબર. એટલો સોફ્ટ રાખવાનો. હવે આપણે થોડોક લોટ લઈ લેશું. જો એક આ ખાસિયત જો ભાઈ એમનો સ્પેશિયલ પાટલો લઈને આવ્યા છે. પાટિયો આમ છે ને ખડબચડો થઈ ગયો હોય, જૂનો થઈ ગયો હોય ને એટલે ગાંઠિયો આમાં ટૂંકમાં પાડતા હોય ને તો ચોટે નહીં, હે ને? હા. જો મુકેશભાઈ એમ તો થોડી ઘણી મને ખબર જો, થોડો ઘણો અનુભવ ખરા. ભાઈ ફ્લેમ કેટલી? સાવ લો? હાવ સ્લો રાખવાનો, બહુ ફાસ્ટ તેલ નહીં રાખવાનું. ઓકે. વણેલા ગાંઠિયા હોય ને તો એને પાકવામાં વાર લાગે, પણ નાયલોન ફાફડા ગાંઠિયામાં જાજી વાર ના લાગે. તેલ આવી ગયેલું હોય પરફેક્ટ. તો 2 થી 3 મિનિટ. હા. નાયલોન કેને કહેવાય તમે જો, જરાય આંગળીને હું કાંઈ બહાર નહીં દઉં અને ભાંગી જાય, આને કહેવાય નાયલોન ફાફડા. ફાફડા ગાંઠિયા આપણા તૈયાર છે. સાથે પપૈયાનો સંભારો છે અને મરચા લાલ લીલા. હવે હરિહર કરી ભાઈ. હરિહર કરીએ. આ જે સવારનો નાસ્તો છે ને ભાઈ, મોજ આવી જાય, મોજ. મને ખ્યાલ છે ઘણાના વિડીયોમાં એમને મોઢામાં પાણી આવતું હોય છે. જલસો હો ભાઈ. ફાફડા છે ને અમદાવાદ બાજુ જે મળે છે એ અલગ, સૌરાષ્ટ્રમાં જે મળે છે એ અલગ. નાયલોન ફાફડાની આ રેસીપી હતી. કઢી જો કોઈને ફાવતી હોય તો સાથે કઢી પણ લઈ શકો છો. સૌરાષ્ટ્રમાં સમજી લ્યો ચટણી હોય, પપૈયાનો સંભાર હોય, મરચાં હોય, છેલ્લે ડુંગળીની ગાંઠિયા ખાઈ લઈએ. હા, મોજ હોય. આપણે કઢીનું ચલણ ઓછું, પણ ટૂંકમાં આપણે નાયલોન ફાફડા હોય એટલે મરચાં સંભારો આવે એટલે કાંઈ ઘટે નહીં. અને હવે જો તમને રેસીપી સારી લાગી હોય તો બીજા લોકો સુધી શેર કરજો. અમે નાસ્તાની મજા લઈ છીએ. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોવી છે એ પણ મને કમેન્ટ કરજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે ભાઈ શું જોવાનું લોકો પસંદ કરે છે. અને રિવ્યૂ પણ જરૂરથી આપજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સમજાઈ ગયું? હથેળી આ બાજુ દબાવવાની હતી. શું મંડી પીડા ચોરી ગયા. વાહ ભાઈ વાહ, તમે ઘડીકમાં શીખી જાઓ આનંદભાઈ. હોય કઈ? અરે મુકેશભાઈ, માણાની જરૂર પડે મને કહી દેજો. સ્પેશિયલ રાજકોટથી આવશે. પહેલો ગાંઠિયો જિંદગીનો છે એટલે સમજી જાઓ કે આવા હું ખાલી 10 પાડ દઉં ને એટલે પછી કેવો પડે એ સમજી જાઓ.